પરિવારના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9 ની અંદર ચેપ્ટર નંબર 8 ભણી રહ્યા હતા, ગતિ। શું ભણી રહ્યા હતા? ગતિ વિશે ચર્ચા કરી રહ્યા હતા। તો ગતિ એટલે શું એ તો આપણે ચર્ચા કરી ચૂક્યા। એના પછી ગતિની અંદર આપણે અંતરની માહિતી મેળવી, સ્થાનાંતરની માહિતી મેળવી, પછી નિયમિત ગતિ અને અનિયમિતની માહિતી મેળવી। એના પછી આપણે શું જોયું? ઝડપની માહિતી મેળવી અને વેગની માહિતી આપણે મેળવી ચૂક્યા। હવે આપણે તેના પછી ઉદાહરણ દાખલો બી ગણ્યો, તો ઉદાહરણ નંબર 8.1 બી જોયું, 8.2। હવે ઉદાહરણ નંબર શું છે? 8.3 આપણે જોવાનું છે। તો અહીં તમને શું કહેશે થોડું સમજો। ઉષા 90 મીટર લંબાઈના એક સ્વિમિંગ પૂલમાં તરે છે। શું કરે છે? તરે છે। કોણ તરે છે? ઉષા। કોણ તરે છે? ઉષા। લંબાઈ કેટલી છે? 90 મીટર। તો આપણે એક સ્વિમિંગ પૂલ લઈ જઈએ કરે। ચલો અહીં ધ્યાન આપીશું, આ સ્વિમિંગ પૂલ છે, બરાબર। આ સ્વિમિંગ પૂલની જે લંબાઈ છે તમને આપી છે, લંબાઈ કેટલી આપી તમને એ કરે? 90 મીટર। કેટલી આપી છે? આની 90 મીટર લંબાઈ છે। આની અંદર કોણ તરે છે? ઉષા। કોણ તરે છે? ઉષા તરે છે। તે સ્વિમિંગ પૂલના એક છેડેથી બીજા છેડા સુધી તથા તે જ માર્ગ પર પાછા ફરતા 180 મીટરનું કુલ અંતર 1 મિનિટમાં પૂરું કરે છે। એટલે કે ઉષા એની શરૂઆત કરે છે આ છેડાથી, કારણ કે છેડો A લઈએ, છેડો શું લઈએ? B લઈએ। તો છેડા A થી શું કરે છે? શરૂઆત। A થી શરૂઆત કરે છે અને ધીમે ધીમે શું જાય છે? આ તરફ ગઈ B સુધી। કેટલે પહોંચી? B સુધી। અને B થી શું આવે છે? એ દિશામાં શું આવે છે? પાછી। શું આવે છે? પાછી આવે છે। A થી ગઈ B, B થી ક્યાં આવી? પાછી એ તરફ। તો સિમ્પલ ભાષામાં કે ઉષા A થી ક્યાં જાય છે? B, અને B થી ક્યાં જાય છે? પાછી A, બરાબર। A થી B, B થી પાછું A। કેટલા મીટર અંતર કાપે છે? 120 મીટરનું કુલ અંતર કેટલી મિનિટમાં કાપે છે? 1 મિનિટમાં। કેટલી મિનિટમાં કાપે છે? 1 મિનિટમાં પૂરું કરે છે। તો ઉષાની સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ શોધો। સરેરાશ ઝડપ અને શું કરવાનું છે? સરેરાશ વેગ શોધવાનો છે। તો આના માટે આપણે થોડા પદ જોઈએ, થોડું ધ્યાન આપીશું। પહેલા લઈએ છીએ કાપેલ અંતર। શું લઈશું આપણે? કાપેલ અંતર। તો કાપેલ અંતર કેટલું છે? તો અહીંયાથી જશે એટલે 90 મીટર અને પાછું કેટલું આવે? 90 મીટર। 90 તો કેટલા થાય? 180। તો કાપેલ અંતર કેટલું છે? 180 મીટર। તે માટે લાગતો સમય કેટલો છે? 1 મિનિટ। શેમાં છે? 1 મિનિટ। મિનિટમાં ચાલે નહીં। કેમ ભાઈ ના ચાલે? આપણે શું જોયું હતું? ઝડપનો એકમ મીટર પ્રતિ સેકન્ડ। શું જોયું હતું? મીટર પ્રતિ સેકન્ડ। તો મિનિટ છે, તો 1 મિનિટની કેટલી સેકન્ડ થાય? તમે કીધું સાહેબ 60 સેકન્ડ। શું થશે? 60 સેકન્ડ। તો 1 મિનિટ બરાબર કેટલા થશે? 60 સેકન્ડ। શું થશે? 60 સેકન્ડ। તો લાગતો સમય કેટલો છે? 1 મિનિટ બરાબર 60 સેકન્ડ। તો મળી ગયું। પરંતુ મારે જોઈએ છે વેગ। વેગ માટે જોઈએ સ્થાનાંતર। શું જોઈએ? સ્થાનાંતર। તો સ્થાનાંતર એટલે શું લેવાય? પ્રારંભિક સ્થાન ઓછા અંતિમ સ્થાન, અથવા અંતિમ સ્થાન ઓછા શું લેવાય? પ્રારંભિક સ્થાન। તો અંતિમ ઓછા પ્રારંભિક। ચલો હવે તમે જુઓ, પહેલા ક્યાં શરૂઆત કરે? A ઉપર। A થી ક્યાં ગઈ? B, B થી પાછી ક્યાં આવે છે? A ઉપર। એટલે કે જ્યાંથી શરૂઆત કરે છે ત્યાં શું આવે? પાછું। શું આવે? પાછું આવે। ધારો કે હું અહીંયા છું, અહીંયાથી પહેલા અહીંયા ગયો અને અહીંયાથી કર્યો અહીંયા ગયો, પાછું શું આવી ગયું? એની જગ્યા પર આવે કે ના આવે? તો મારું સ્થાનાંતર કેટલું? મારું સ્થાનાંતર કેટલું? 0। કેટલું થાય? 0। કેમ? તમે થોડી વાર જો તો એ સ્થાન ઉપર ઊભો છો। ધારો કે તમે અહીંથી ગયા હો, તમે સ્કૂલમાં આવે, સ્કૂલની ઓફિસમાં હું બેઠો છું, બરાબર। થોડી વાર બહાર આવ્યા, પાછો હું ઓફિસમાં છું, તો મારું સ્થાનાંતર શું હોય? 0। શું હશે? 0। કેમ? મારા સ્થાનમાં કોઈ ફેરફાર થયો નથી, એટલા માટે સ્થાનાંતર શું મળશે? 0। શું મળશે? 0। આ અગત્યની વસ્તુ આપણે યાદ રાખવાની છે। કાપેલું અંતર કેટલું મળશે? 180 મીટર। આપણે વાત કરી હતી સ્થાનાંતર ધન હોઈ શકે, ઋણ હોઈ શકે અને શૂન્ય। શું પણ હોઈ શકે? શૂન્ય પણ હોઈ શકે। જ્યારે અંતર હંમેશા કેવું હશે? ધન જ હશે। તો હવે આપણે જોઈએ સરેરાશ ઝડપ। શું લઈએ છીએ ધરું? સરેરાશ ઝડપ। સરેરાશ ઝડપ બરાબર શું થાય? તો કાપેલું અંતર ભાગ્યા લાગતો સમય। શું લઈશું? લાગતો સમય। ચલો કાપેલું અંતર કેટલું છે આપણી પાસે? કાપેલું અંતર એટલે કે 180 મીટર। સમય કેટલો છે? 60 સેકન્ડ। 0 0 કેન્સલ। 6 તરી 18। જવાબ શું આવશે? 3 મીટર પ્રતિ સેકન્ડ। મીટર પ્રતિ સેકન્ડ શું આવશે? 3 મીટર પ્રતિ સેકન્ડ મળે છે। આ શું મળે? તમારા સરેરાશ ઝડપ। એનું સુધારું છે આપણે સરેરાશ વેગ। તો સરેરાશ વેગ બરાબર
શું સૂત્ર છે આપણી પાસે? તો સ્થાનાંતર ભાગ્યા લાગતો સમય. શું લેશું? સ્થાનાંતર ભાગ્યા લાગતો સમય અથવા સમય લઈ શકાય. સ્થાનાંતર તમને શું મળ્યું? 0 મળ્યું. સ્થાનાંતર શું મળે છે તમને? 0 મળે છે. કેટલું છે? 60. કોઈપણ સંખ્યાને 0 વડે ભાગ્ય શું થઈ જાય? 0 અથવા 0 ને કોઈ બી સંખ્યા વડે ભાગવું શું થઈ જાય? 0. જવાબ શું મળશે? 0. તો એકમ તો લખવાની જરૂર છે. તો વેગ કેટલો મળશે તમને? 0. કેટલો મળે છે? 0 મળે છે. બરાબર, લખી શકાય અને 0 મીટર પ્રતિ સેકન્ડ. શું મળે? 0. ચલો લખી શકાય. આથી ઉષાની સરેરાશ ઝડપ કેટલી થશે? તો 3 મીટર પ્રતિ સેકન્ડ અને વેગ કેટલો થશે? 0 મીટર પ્રતિ સેકન્ડ થાય છે. ઓકે, એકદમ સિમ્પલ વસ્તુ છે. રકમ બહુ મોટી છે પણ દાખલો બિલકુલ નાનો છે. ચલો ફટાફટ લખી દઈશું, પછી આપણે આજે નવા ટોપિક આગળ વધવાનું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, એક નવો ટોપિક તમને કીધો કે કયું છે? વેગના ફેરફારનો દર. શું કહેવાનું છે? વેગના ફેરફારનો દર અથવા શું કહેવાય? પ્રવેગ. શું કહેવાય છે? પ્રવેગ તરીકે ઓળખાય છે. તો આપણે શું જોયું અત્યાર સુધી? અંતર જોયું, સ્થાનાંતર જોયું, સરેરાશ ઝડપ, પછી શું જોયું આપણે? સરેરાશ વેગ જોયું, પછી શું આવ્યું એકને? તો આપણે આ બે વસ્તુ જોયું છે. તો તત્કાલીન વેગ પર આપણે ચર્ચા કરી ચૂક્યા, બરાબર, અંતિમ પ્રારંભિક, બરાબર. તો હવે આપણે ચર્ચા કરવાના છે બહુ અગત્યની વસ્તુ છે, પ્રવેગ. શું છે? પ્રવેગ. કેમ? પ્રવેગ ઉપરથી તમારી આગળ આપણે એક આવશે, તમારી પાસે કાર્ય ઊર્જા અને પાવર વાળું સૂત્ર આવશે, ગતિના નિયમોમાં બળ આવશે. તો આ બધી વસ્તુની ચર્ચા કરવા માટે આપણે શું જોયું છે? પ્રવેગ. સહી ચર્ચા કરવી પડે, પ્રવેગની ચર્ચા કરવી પડે. હવે પ્રવેગને સમજતા પહેલા સમજો. ધારો કે કોઈ પદાર્થ નિયમિત ગતિ કરે. શું કરે છે? નિયમિત ગતિ કરે છે. જો નિયમિત ગતિ કરતી હોય તો નિયમિત ગતિની વ્યાખ્યા શું હતું? કે ચોક્કસ સમયની અંદર શું કાપે? ચોક્કસ અંતર. શું કાપે? ચોક્કસ સમય અથવા આપેલ સમયની અંદર ચોક્કસ અંતર કાપતો હોય શું કહેવાય? નિયમિત ગતિ કહેવાય. તો નિયમિત ગતિ કરે, ધારો કે સમજો કોઈ કાર છે. શું છે? કાર નિયમિત ગતિ કરે. શું કરે છે? નિયમિત ગતિ. તો એનો પ્રારંભિક વેગ છે 50 કિલોમીટર પ્રતિ કલાક. શું છે? 50 કિલોમીટર પ્રતિ કલાક. પછી 2 કલાક પછી કેટલા કલાક પછી? 2 કલાક પછી પાછું માપ્યું તો પણ શું મળ્યું? 50 કિલોમીટર પ્રતિ કલાક. તો આપણે તફાવત લો. શું લો? તફાવત. શરૂઆતમાં 50 હતો, અત્યારે બી કેવો છે? 50 છે. તફાવત તો 50 + 50 છે 0. શું છે? 0. તો એનો વેગનો ફેરફાર છે તફાવત. શું કહેવાય? તફાવત તમને શું મળે છે? 0 મળે છે. એટલે કે વેગ કેવો રહેશે? અચળ. કેવો રહેશે? અચળ રહે છે. આથી વેગના ફેરફારનું મૂલ્ય કેવું મળે તમને? 0 મળે. તો થોડું ધ્યાન રાખજો એકને. નિયમિત ગતિ કરતા પદાર્થનો વેગ આપેલ સમયમાં કેવો રહે છે? અચળ રહે છે. કેવો રહે છે? અચળ રહે છે. આથી તેના વેગમાં ફેરફારનું મૂલ્ય કેવું મળે છે? 0 મળે. કેવું મળે છે? 0 મળે છે. આ કઈ વાત થઈ? નિયમિત ગતિ. શું કીધી છે? નિયમિત ગતિ. હવે વાત કરવી છે અનિયમિત ગતિ. શું કરવી છે? અનિયમિત ગતિ. અનિયમિત ગતિમાં શું હોય? ચોક્કસ સમયની અંદર ચોક્કસ અંતર કાપતો ન હોય. ચોક્કસ સમયની અંદર ચોક્કસ અંતર કાપતો ન હોય તેને શું કહેવાય? અનિયમિત ગતિ કહેવાય. તો અનિયમિત કહેવાય તો વેગમાં શું હશે? ફેરફાર. ધારો કે સમજો શરૂઆતની અંદર કોઈ વ્યક્તિએ 1 કલાકની અંદર 1 કલાકમાં 50 કિલોમીટર કેટલું કાપ્યું છે? 50 કિલોમીટર અંતર કાપે છે. તો શું આવે? 50 ભાગ્યા 1 કરો, બરાબર. શું આવશે? એકને અવર. તો 50 કિલોમીટર પ્રતિ કલાક આવશે. બીજા 1 કલાકની અંદર એ 45 કિલોમીટર કેટલું કાપે છે? 45 કિલોમીટર. તો ઝડપ શું આવે? 45 કિલોમીટર પ્રતિ કલાક. તો બંનેના મૂલ્યો કેવા આવે? અલગ અલગ. શું આવે છે? અલગ અલગ. તો એ શું થશે? વેગ અચળ રહેતો નથી. અનિયમિત ગતિમાં વેગ અચળ રહે નહીં. તો વેગમાં શું થાય? ફેરફાર. શું થશે? વેગમાં ફેરફાર થાય છે. અને વેગના ફેરફારને દર્શાવવા માટે એક નવી રાશિ આવે. નવી રાશિ કઈ છે? પ્રવેગ. શું છે? પ્રવેગ.
પણ શેની અંદર લાગુ પડે? અનિયમિત. શેમાં લાગુ પડે? અનિયમિત ગતિ હોય એના માટે શું ધ્યાન રાખશું? અનિયમિત ગતિ કરતા પદાર્થનો વેગ આપેલ સમયમાં અચળ રહેતો નથી. અચળ રહેશે નહીં. આથી તેના વેગમાં ફેરફારનું કોઈ ચોક્કસ મૂલ્ય મળે. શું મળે છે? કોઈ ચોક્કસ મૂલ્ય મળે છે. તો શું થશે? તમને ચોક્કસ મૂલ્ય મળશે. આના કારણે એક નવી ભૌતિક રાશિ એટલે કે નવી એક રાશિ ઉદ્ભવવામાં આવી અને એનું નામ આપ્યું પ્રવેગ. શું આપ્યું? પ્રવેગ. પણ એ ધ્યાન રાખજો, વ્યાખ્યા શું છે કે પ્રવેગ માટેની વ્યાખ્યા, પ્રવેગને ઇંગ્લિશમાં કહેવાય છે એક્લેરેશન. શું કહેવાય છે? એક્લેરેશન. એટલે એક્લેરેશન શું કહેવાશે? એ પણ લેવાશે. થોડું ધ્યાન રાખજો પ્રવેગ માટે કે એકમ સમયમાં, કેવા સમયમાં? એકમ સમયમાં વેગમાં થતો ફેરફારને, વેગમાં થતો ફેરફારને તે પદાર્થનો શું કહે છે? પ્રવેગ. શું કહે છે? પ્રવેગ કહે છે. એકમ સમયમાં, કેવા સમયમાં? એકમ સમયમાં વેગમાં થતો ફેરફાર શું છે? વેગમાં થતા ફેરફારને શું કહે છે? પ્રવેગ. કેમ? એ કઈ ગતિમાં જોવા મળશે? અનિયમિત. નિયમિત ગતિમાં વેગમાં ફેરફાર શું મળે છે? શૂન્ય મળે છે. એટલે પ્રવેગ મળી શકે નહીં. તો એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને શું કહે છે? તે પદાર્થનો પ્રવેગ કહે છે. ધારી લઈએ, ધારો કે કોઈ વાહનનો પ્રારંભિક વેગ u શું છે? u છે અને t સમય બાદ તેનો વેગ પ્રારંભમાં વેગ કેટલો હતો? u. કારણ કે હું શરૂઆત કરું છું તો મારો વેગ કેટલો છે? u છે. જો કોઈ ચોક્કસ સમય જો તો u હતું, પછી શું થાય? વધારો થાય છે કે ઘટાડો થાય? તે સમય બાદ તેનો વેગ અથવા તેનો અંતિમ વેગ, t સમય બાદ તેનો અંતિમ વેગ v છે. શું છે? v છે. આથી વાહનનો પ્રવેગ શું લેવાનો છે? વાહનનો પ્રવેગ. તો a બરાબર શું થાય? વેગમાં ફેરફાર ભાગ્યા સમય. શું લખશું આપણે? એકમ પ્રવેગ બરાબર વેગમાં ફેરફાર ભાગ્યા શું થાય? સમય. પ્રવેગને દર્શાવાય છે a વડે, સ્મોલ a વડે. વેગમાં ફેરફાર તો શું આવશે? મેં તમને કીધું વેગમાં ફેરફાર એટલે શું કહેવાય? અંતિમ ઓછા પ્રારંભિક. શું લેવાશે? અંતિમ ઓછા પ્રારંભિક. એટલે કે અંતિમ કેટલું હતું? પ્રારંભમાં કેટલું હતું? ફેરફાર એટલે તફાવત. શું કહેવાય? તફાવત. તો અંતિમ ઓછા પ્રારંભિક, અંતિમ કેટલું કહેવાય? v. પ્રારંભિક શું કહેવાય? u. તો v ઓછા u ભાગ્યા શું આવશે? t. તો a બરાબર તો સૂત્ર શું મળશે? a બરાબર v minus u upon t. શું મળશે? v minus u upon t મળે છે. તો અને આવી ગતિને શું કહેવાશે? આ પ્રકારની જે ગતિ કરે શું કહેવાશે? તો આ પ્રકારની ગતિને પ્રવેગી, કેવી ગતિ કહે છે? પ્રવેગી ગતિ કહે છે. કેમ કે પ્રવેગવાળી ગતિ, પ્રવેગી ગતિ શું કહેવાય? પ્રવેગવાળી ગતિ કહે છે. પ્રવેગનું મૂલ્ય શું હશે? પ્રારંભિક અંતિમ ઓછા પ્રારંભિક ભાગ્યા t. એટલે શું આવે? વેગનો ફેરફાર ભાગ્યા શું આવે? સમય. એકદમ સિમ્પલ વસ્તુ છે. જેમ આપણે જોયું તો અંતર ભાગ્યા સમય તો શું આવ્યું? ઝડપ આવ્યું. એક સ્થાનાંતર ભાગ્યા સમયને શું મળ્યું? આપણને વેગ મળ્યું. અને વેગનો ફેરફાર લખો તો શું મળી જશે? અને પ્રવેગ. શું મળી જશે? પ્રવેગ. તો શું આવશે? વેગમાં ફેરફાર અંતિમ ઓછા પ્રારંભિક ભાગ્યા શું આવશે? સમય. ઓકે. અને ખાસ કરીને શું જોવા મળશે? અનિયમિત ગતિ. શું જોવા મળશે? અનિયમિત ગતિમાં જોવા મળે છે. ચલો આપણે લખી દઈશું. થોડું બાકી છે, પછી આપણે આગળ જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, લખાઈ ગયું હશે. હવે થોડી ચર્ચા કરીએ આગળ. આ પ્રવેગ જે છે, દેખો સ્થાનાંતરમાંથી શું બન્યું? વેગ. વેગમાંથી શું બન્યું? પ્રવેગ. સ્થાનાંતર શું હતો? ધન હતો, ઋણ હતું અને શૂન્ય હતું. એટલે વેગ પણ શું હશે? ધન, ઋણ કે શૂન્ય ગમે તે હોઈ શકે. તો આપણે એ પ્રમાણે જોવાનું છે કે પ્રવેગ
ક્યારે ધન હોય અને ક્યારે ઋણ હોય. પ્રવેગ ક્યારે ધન હોય ક્યારે ઋણ એની ચર્ચા આપણે કરવાની છે. તો જો ધ્યાન રાખીશું કે જો પ્રવેગ એ વેગની દિશામાં શેમાં હોય વેગની દિશા એટલે કે વેગ જે દિશામાં હોય એ દિશામાં પ્રવેગ મળે. પ્રવેગ એ વેગની દિશામાં હોય તો પ્રવેગ કેવો હશે ધન હોય. કેવો હોય છે ધન હોય છે. અને જો પ્રવેગ એ વેગની વિરુદ્ધ દિશામાં કેવો હશે વિરુદ્ધ દિશામાં હોય તો પ્રવેગ કેવો મળે છે ઋણ મળે. કેવો મળે છે ઋણ મળે છે. એટલે કે જો આ દિશામાં વેગ હોય અને આ દિશામાં પ્રવેગ હોય તો આ કેવું હશે ધન. કેવું હશે ધન. આ દિશામાં વેગ હોય પ્રવેગ આ દિશામાં હોય આ એ ના રીતે હોય તો શું મળશે આ માઈનસ. શું મળે છે માઈનસ મળે છે. ધ્યાન રાખો. પરસ્પર કેવું કીધું છે વિરુદ્ધ. કેવું કીધું છે વિરુદ્ધ હોય તો બંને એક જ દિશામાં હોય તો ધન અને વિરુદ્ધ હોય શું હશે ઋણ મળે. કેવું મળે છે ઋણ મળે છે. હવે પ્રવેગનો એકમ શું કહેવાય છે પ્રવેગનો એકમ. ચલો ધ્યાન રાખીશું. પ્રવેગ શેમાંથી બન્યો છે તો શું એકમ સમયમાં વેગમાં થતો ફેરફાર. વેગનો એકમ શું હતો મીટર પ્રતિ સેકન્ડ. અને ભાગ્યા કેટલા કરવાના છે સમય કરવાનો આપણે જોયું v ઓછા u upon t. તો વેગનો એકમ શું મીટર પ્રતિ સેકન્ડ. નીચે શું આવશે સેકન્ડ. ઓકે એ શું થશે એકને મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એક ને ક્યાં થશે બે વાર થાય સેકન્ડ સ્ક્વેર. શું લખાય મીટર સેકન્ડ માઈનસ 2. તો એકમ શું થશે પેલા શું આવતું હતું વેગમાં મીટર માઈનસ 1 એ શું આવશે મીટર માઈનસ 2 બરાબર. મીટર સેકન્ડ ઇન્વર્સ માઈનસ 2 બરાબર એ વસ્તુ થાય છે. ઓકે હવે આ જે છે કોઈ પદાર્થ સુરેખ પથ પર કેવી ગતિ કરતું હોય સુરેખ પથ એટલે સીધો હોય એકદમ સમાંતર હોય બરાબર. તો જો પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય તો તેના વેગનો ફેરફાર અચળ મળે. કેવો મળે છે અચળ મળે. વેગનો ફેરફાર અચળ મળે. વેગ અચળ મળતો છે નહીં. કેવી સુરેખ પથ પર કેવી છે સુરેખ પથ એકદમ સીધો રસ્તો હોય બરાબર. તો વેગનો ફેરફાર કેવો મળે છે અચળ મળે છે. આથી પ્રવેગ અચળ મળે. શું મળે છે અચળ મળે છે. તેથી આવી ગતિને કેવી ગતિ કહેશો અચળ પ્રવેગી. કેમ કે શું હતું પ્રવેગ અચળ છે શું કરવાનું અચળ પ્રવેગી. અને એક દિવસ શું કહેવાય પ્રવેગી ગતિ. અચળ પ્રવેગી ગતિ કહે છે. કેવું કહે છે અચળ પ્રવેગી ગતિ કહે છે. તમને ધ્યાન રાખવાનું છે અને કે બે વસ્તુ એક અને બે થી ત્રણ વસ્તુ છે. સાદા પ્રશ્નો છે કે વેગ અને પ્રવેગની દિશા એક જ સમાન શું આવે તો કેવું આવશે પ્રવેગ ધન. વેગ અને પ્રવેગ વિરુદ્ધ દિશામાં કેવું આવશે ઋણ આવશે. પ્રવેગનો એકમ શું છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા મીટર સેકન્ડ માઈનસ 2. પદાર્થ સુરેખ પથ પર ગતિ કરે. શું કરે છે સુરેખ પથ પર ગતિ કરે તો વેગનો ફેરફાર કેવો રહે છે અચળ. કેવો રહે છે અચળ. અને પ્રવેગનો કેવો કે અચળ રહેશે. નાની ગતિને શું કહેવાશે અચળ પ્રવેગ. અચળ પ્રવેગ ગતિ તમને એક ઉદાહરણ પૂછે શું આવે મુક્ત પતન. શું આવે મુક્ત પતન. આ મુક્ત પતન એટલે શું ધારો કે આ પેન છે પેનને રીતે છોડવું. શું કરવું છોડવું. તમે કોઈ બળ લગાડી કરી ખાલી છોડી છે મુક્ત રીતે છોડી મુક્ત રીતે પડે છે. શું થાય છે મુક્ત રીતે પડે છે. શું કહેવાશે મુક્ત પતન. મુક્ત પતન કેવું ઉદાહરણ કહેવાય છે અચળ પ્રવેગી ગતિનું ઉદાહરણ કહેવાય છે. બરાબર. તો આપણે વસ્તુનું પૂરેપૂરું ધ્યાન રાખીશું એ કરે. પરંતુ અસમાન હોય. કેવો હોય અસમાન હોય એટલે કે સુરેખ પથ પર ગતિ કરતો ન હોય તો શું કહેવાશે અચળ કહેવાશે ના અચળ પ્રવેગી કહેવાશે નહીં. તો પ્રવેગ પણ કેવો હશે અસમાન હશે. અને અસમાન હોય તો આપણે પ્રવેગ શોધી શકીએ છીએ કયા સૂત્ર પ્રમાણે a બરાબર v માઈનસ u ભાગ્યા શું હતું t વાળું હતું. તમે એ સૂત્રના દ્વારા કંઈ પણ રીતે ગણતરી કરી શકો છો. ઓકે ચલો ફટાફટ આપણે લખી દઈશું એટલે પ્રવેગનો ટોપિક આપણે પૂરો થઈ જાય એટલા માટે. ચલો વિદ્યાર્થી મિત્રો તમારે લખાઈ ગયું હશે. મળીએ
નેક્સ્ટ લેક્ચરની અંદર થોડા એક્ઝામ્પલ ઉપરથી જોઈશું, બરાબર, અને એક નવા ટોપિક સાથે આગળ વધીશું. ત્યાં સુધી વાંચતા રહો, લખતા રહો, બરાબર, અને કઈ બી ડાઉટ હોય મને પૂછી શકો છો. થેન્ક યુ વેરી મચ.